દહેગામના બહિયલ ગામમાં દાદાનું બુલડોઝર ફરી વળશે। નવરાત્રીમાં બબાલ થઈ હતી, ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું છે। કાચા પાકા દબાણોને નોટિસ પાઠવવામાં આવી છે અને નોટિસ બાદ જાતે જ દબાણ હટાવવા માટે સૂચન પણ કરવામાં આવ્યું। જો દબાણ નહીં હટાવે તો તંત્ર કાર્યવાહી કરશે। તો નવરાત્રીમાં બહિયલ ગામમાં જે બબાલ થઈ હતી, હોબાળો થયો હતો, ત્યારબાદ તંત્ર હવે હરકતમાં આવ્યું છે અને બહિયલ ગામમાં આવેલા કાચા પાકા મકાનો જે છે તેમને નોટિસ આપવામાં આવી છે। જો જાતે દબાણ દૂર નહીં કરે તો તંત્ર જે છે બુલડોઝર લઈને પહોંચી જશે અને તે દબાણ હટાવશે। બહિયલ ગામમાં નવરાત્રી સમયે બે કોમ આમને સામને આવી ગયા હતા, પથ્થરમારો થયો હતો, કેટલાક વાહનોમાં આગ ચંપી પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ હરકતમાં આવીને 28 થી 30 લોકોની ધરપકડ પણ કરી હતી। પરંતુ હાલમાં જે માહિતી મળી રહી છે કે જે કાચા પાકા મકાનો છે તેમને તંત્ર દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે જાતે જ દબાણ હટાવી દો। હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે। હિરણ, નોટિસ આપવામાં આવી છે, કેટલો સમય આપવામાં આવ્યો છે નોટિસમાં જાતે દબાણ હટાવવા માટેનો અને તંત્ર ક્યારે કાર્યવાહી કરશે? 2 થી 3 દિવસનો સમય આ નોટિસની અંદર આપવામાં આવ્યો છે। 83 જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ અને 200 લોકોનું ટોળું એ પ્રકારે ફરિયાદ નોંધાઈ હતી। નવરાત્રી પર પથ્થરમારો અને પોલીસ પર હુમલો, આ બંને કેસ છે એ આ બહિયલ ગામમાં નોંધાયેલા છે। 150 કરતા વધુ દબાણો છે એ પ્રાથમિક અંદાજમાં ધ્યાનમાં આવ્યા છે। આ તમામ લોકોને નોટિસ આપવામાં આવી છે। એમને 1 દિવસની અંદર આ જે દબાણો અથવા તો જે બાંધકામ કરેલું છે એના પુરાવા આપવા અને જો ન હોય તો એને હટાવવા માટેની સૂચના પણ તંત્રએ આપી છે। જો જાતે એ દબાણ નહીં હટાવે તો સરકાર દ્વારા આ દબાણો હટાવવામાં આવશે। કાચા પાકા મળી અને લગભગ 100 કરતા વધુ આ પ્રકારના દબાણો છે એ બહિયલમાં પ્રાથમિક સર્વેમાં સામે આવ્યા છે। આભાર હિરેન તમામ વિગતો માટે।